જય માતાજી મિત્રો, હું છું દશરથ ઠાકોર. તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ FulbaiRam વેલ્ડિંગ પર. આજે આપણે કાલે જે વિડીયો અપલોડ કર્યો હતો તેને પણ આપણે સ્ટ્રક્ચર પર આજે પતરા ફિટિંગ થઈ ગયા છે. તો કેવી રીતે પતરા ફિટિંગ કરે તો પણ તમે જોઈ શકો છો. 20 ફૂટની અંદર 6 નંગ પતરા જાય, 42 ઇંચનું પતરું આવે છે. અત્યારે હાલની સ્ક્રૂ ઇન્સ્ટોલ થઈ ગયા છે. અહીંયા સ્ક્રૂ ઘૂસી છે, જે ધ્યાનથી તમે જોઈ શકો. હવે આપણે ઉપર જઈશું પતરાની ઉપર. અહીંયા ઘોડો ઇન્સ્ટોલ છે. અહીંયાથી हाँ तो गोबर नहीं पड़ा तारा थे. જય માતાજી મિત્રો, આવા નવા શેડના વિડીયો જોવા માટે અમારી ચેનલ FulbaiRam વેલ્ડિંગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારી નોટિફિકેશન તમને ત્યાં પહોંચી શકે. થેન્ક યુ.